રાઇઝિંગ સ્ટાર ટ્યુશન. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રાઇઝિંગ સ્ટાર ટ્યુશન YouTube ચેનલ પર ફરી એકવાર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 સામાજિક વિજ્ઞાન જેવો સરસ મજાનો વિષય લઈને ફરી એકવાર આપ સૌ સમક્ષ હું આજે ઉપસ્થિત થયો છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણો બીજો પાઠ ચાલી રહ્યો છે કે જેનું નામ છે ભારતના સાંસ્કૃતિક વારસો, કે જેની પરંપરાઓ, જેની મુખ્ય બે પરંપરાઓ વિશે આપણે અભ્યાસ કરવાનો છે. કઈ બંને બે પરંપરાઓ હતી? તો કે એક હતી કયા બે વારસા વિશે? તો કે ભાઈ એક હતો આપણો હસ્તકલા વિશે અને બીજો હતો આપણો લલિત કલા વિશે. તો ચાલો મિત્રો, આપણે હવે હસ્તકલાની એની પછીની કલા, બરાબર છે, અત્યાર સુધી આપણે 6 કલાઓ વિશે અભ્યાસ કર્યો. તો હવે આપણે 7મી એની કલા એટલે કે જેનું નામ છે કઈ કલા? કાષ્ઠ કલા. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારા અગાઉનો વિડિયો ન જોયા હોય તો તે જોવાના ભૂલશો નહીં. અને મિત્રો, સરસ મજાના એ પણ વિડિયો છે, એકવાર અવશ્ય તેની મુલાકાત લેજો. ચાલો મિત્રો, આપણે શરૂ કરીએ હવે કાષ્ઠ કલા વિશે. કાષ્ઠ મિત્રો, કાષ્ઠનો અર્થ થાય છે લાકડું. પહેલાના સમયમાં પણ આજે જે ફર્નિચર તમે લોકો સુશોભન માટે તમે સરસ મજાનું જોઈ શકો છો, તેવું જ સુશોભન પહેલાના સમયમાં પણ થતું છે. અને મિત્રો, હું તો એમ કહું છું કે આજના સમય કરતા પણ પહેલાના સમયમાં જે કાષ્ઠ કલા જોવા મળતી હતી તે ખૂબ જ રમણીય હતી. પહેલાના કારીગરો જે હતા, બરાબર છે, તે આજના કારીગરો કરતા પણ કેવા કહેવામાં આવતા હશે? અતિ ઉત્તમ માનવામાં આવતા હશે. તો મિત્રો, આપણે જોઈએ આજની કલા એટલે કે કઈ કલા? કાષ્ઠ કલા વિશે જોઈએ. કાષ્ઠ એટલે કે થાય છે લાકડું. લાકડા ઉપર જે કોઈ પણ નકશી કામ, કોતરણી કામ કે પછી કોઈ પણ નવનવીન ભાત તૈયાર કરવામાં આવતી હતી. અને આ ભાત તૈયાર કરીને લાકડા એટલે કે ટૂંકમાં એવું સરસ મજાનું એક કુદરતી રમણીય જેવું એક સરસ મજાનું એક પોસ્ટર અથવા તો પછી તમે ફર્નિચર પણ કહી શકો છો, જે તૈયાર કરવામાં આવતું હતું, જેને આપણે કઈ કલા તરીકે ઓળખશું? કાષ્ઠ કલા તરીકે. તો જોઈએ, માનવ જીવનનો સંબંધ વર્ષોથી વૃક્ષો સાથે રહેલો છે. મિત્રો, લાકડું તો આપણે કુદરત દ્વારા જ પ્રાપ્ત થાય છે, બરાબર છે. તો આપણે વર્ષોથી આપણો જે સંબંધ છે તે વૃક્ષ સાથે રહેલો છે. આપણે પ્રાકૃતિક વારસાનો અભ્યાસ કર્યો હતો કે ભાઈ પ્રકૃતિનું સર્જન તો કોણે કરેલું છે? તો કે ભાઈ ઈશ્વરે જ કરેલું છે. તો તેમાં પણ ભાઈ વૃક્ષોનું નિર્માણ પણ કોણે કરેલું છે? ઈશ્વર દ્વારા જ થયેલું છે. તો આપણો સંબંધ તેની સાથે કેવો રહેલો છે? વર્ષો જૂનો રહેલો જોવા મળે છે. તો જોઈએ કે પ્રારંભમાં વૃક્ષોનો ઉપયોગ બળતણ તરીકે. મિત્રો, યાદ રાખજો કે આપણે જ્યારે ફર્નિચર એટલે કે ટૂંકમાં કાષ્ઠ કલા વિશે પરિચિત ન હતા ત્યારે આપણે લાકડાનો ઉપયોગ માત્ર ને માત્ર શેના માટે કરતા હતા? તો કે બળતણ તરીકે જ કરતા હતા, એટલે કે ટૂંકમાં સળગાવવા માટે તેનો ઉપયોગ કરતા હતા. ત્યારબાદ આપણે થોડી ઘણી આપણા બુદ્ધિ, કલા, કૌશલ્ય, આવડતમાં વધારો થયો, જેના કારણે આપણે તે વારસામાં વધારો કર્યો. તો ત્યારબાદ તેમાંથી ઓજારો બનાવવાની શરૂઆત કરી આપણે. ત્યારબાદ ભવનો બન્યા. ભવન એટલે કે મોટી મોટી ઇમારતો તૈયાર કરવા લાગ્યા, મંદિરો તૈયાર કરવા લાગ્યા તેમાંથી. ત્યારબાદ મકાનો તૈયાર કરવા લાગ્યા, તેમજ લાકડામાંથી ઘણી બધી વસ્તુઓ તૈયાર કરવા લાગ્યા. અને લાકડાનો ઉપયોગ પહેલા કરતા કેવો થવા લાગ્યો? વધારે થવા લાગ્યો. મિત્રો, આજના સમયમાં પણ આપણે લાકડાનો ઉપયોગ પહેલા કરતા કેવો કરતા જોઈ રહ્યા છીએ? વધારે પડતો ઉપયોગ કરી રહ્યા છીએ. લાકડામાંથી ઘણી બધી વસ્તુઓ આપણે પ્રાપ્ત થઈ રહી છે. તો ક્રમશઃ લાકડાની મૂર્તિઓ બનવા લાગી. ત્યારબાદ તેનો વધારે વિકાસ થયો. તેમાંથી શું બનાવવા લાગ્યા? મૂર્તિઓ પણ સર્જન થઈ. ત્યારબાદ તેમાંથી બાળકો માટેના રમકડા તૈયાર થવા લાગ્યા છે. આજે પણ તમે લોકો ઘણા બધા રમકડાઓ છે જે લાકડામાંથી બને છે તેવું જોઈ શકો છો. તેમજ સોગઠાબાજી. મિત્રો, પહેલાના સમયમાં જે લોકો, આજે તો આપણે તે ગેમને લૂડો જેવું નામ આપ્યું છે, પરંતુ પહેલાના સમયમાં આ જ ગેમ એટલે કે ટૂંકમાં સોગઠાબાજી કહેવાતી હતી. તેમજ થાંભલીઓ તૈયાર કરવામાં આવે છે. તેમજ બારી બારણા તમે જોયા જ હશે મિત્રો કે તે પણ લાકડાના જ બનાવવામાં આવે છે. પછી ગોખ છે, અટારીઓ છે, મોટા મોટા સિંહાસનો, રાજાના મોટા મોટા સિંહાસનો છે, તેમની ખુરશીઓ છે, તેમજ જાળીઓ છે વગેરે. આ બધી જ વસ્તુ મિત્રો શેમાંથી બને છે? લાકડામાંથી બનાવવામાં આવે છે. મિત્રો, યાદ રાખજો, આટલા બધા ઉદાહરણ તમને યાદ ન રહેતા હોય તો વધીને તમે 4-5 ઉદાહરણ પણ યાદ રાખી શકો છો, બરાબર છે. તો પછી જોઈએ કે ભાઈ જેમના પર કોતરણી કરવામાં આવે છે. મિત્રો, ખાસ કરીને યાદ રાખજો કે માત્ર ને માત્ર લાકડા પર તેને આમનામ જ નથી મૂકવામાં આવતું, પરંતુ તેના પર એટલી સરસ મજાની કોતરણી કામ કરવામાં આવે છે કે જેના કારણે તે લાકડાની આકૃતિમાં પણ વિભિન્નતાઓ જોઈ શકો છો તમે, બરાબર. જેમના પર કોતરણી કામ કરવામાં આવે છે. મિત્રો, યાદ રાખજો કે ગુજરાતમાં સંખેડાનું, આ સવાલ અગાઉની એક્ઝામમાં 2 થી 3 વાર પૂછાઈ ગયેલો છે કે ગુજરાતમાં ફર્નિચર કામ એટલે કે કાષ્ઠ કલા માટે સંખેડા, છોટા ઉદેપુર જિલ્લામાં આવેલું સ્થળ સંખેડા નામનું જે સ્થળ છે, સંખેડા નામનું જે સ્થળ છે કે જ્યાં આગળ ફર્નિચર કલા અતિ ઉત્તમ જોવા મળે છે. મિત્રો, આજના સમયમાં પણ તમે છોટા ઉદેપુર જિલ્લાના જો સંખેડા નામના સ્થળે જાઓ તો તમને ત્યાં આગળ સરસ મજાનો એક કાષ્ઠ કલાના કારીગરો તમે જોઈ શકો છો. તો લાકડાના હિંચકા જોવા મળે છે. ત્યાં આગળ સરસ મજાના લાકડાના હિંચકાઓ બનાવે છે. તેમજ મિત્રો, યાદ રાખજો, સાબરકાંઠા જિલ્લામાં આવેલું ઈડર નામનો જે તેનો તાલુકો છે, આ તાલુકામાંથી સરસ મજાના લાકડામાંથી
લાકડામાંથી જ રમકડાઓ પણ બનાવવામાં આવે છે। મિત્રો યાદ રાખજો બંને સવાલ આપણા માટે ખૂબ જ અગત્યના છે। એ પણ યાદ રાખજો કે ભાઈ નીચે આપેલા 4 ઓપ્શનમાંથી લાકડા પર કોતરણી કરીને કઈ કલાનું નિર્માણ થયેલું છે તેવો પણ સવાલ પૂછાઈ ગયેલ છે। તો આપણને ખબર હોય છે કે ભાઈ લાકડાને લઈને કયો શબ્દ મૂકવામાં આવ્યો છે? કાષ્ઠ। કાષ્ઠનો અર્થ તે શું થાય છે? લાકડું। ઓકે મિત્રો, તો ચાલો આપણે જોઈએ તો કે ભાઈ સંખેડાનું ફર્નિચર તેમજ લાકડાના હિંચકા અને ભાઈ કઈ જગ્યાના રમકડા વધારે વખણાય છે? તો કે ભાઈ ઈડરના રમકડા। સંખેડા નામની જગ્યા છે જે છોટાઉદેપુર જિલ્લામાં આવેલી છે, તેમજ ઈડર નામની જે જગ્યા છે તે ક્યાં આગળ આવેલી છે? તો કે સાબરકાંઠા જિલ્લામાં આવેલી છે। મિત્રો બંને કયા જગ્યાનું નામ આવેલું છે? તો કે સાબરકાંઠા જિલ્લાનું જ નામ આવેલું છે। તો ચાલો મિત્રો હવે આપણે કાષ્ઠકલા પછીની કલા એટલે કે જેનું નામ છે જડતર કામ, કે જેના વિશે વિગતે અભ્યાસ શરૂ કરીએ। મિત્રો યાદ રાખજો આ તમામ કલા છે એ હસ્તકલાનો જે ભાગ છે, બરાબર છે? તો તમે લોકો યાદ રાખજો ખાસ કરીને કે ભાઈ હસ્તકલામાં કઈ કલાઓનો સમાવેશ થતો હતો। તો મિત્રો હવે આપણે જોઈએ જડતર કામ। જડતર નામ પરથી જ તમને લોકોને ખ્યાલ આવી ગયો છે કે જેમાં નામમાં જ આવે છે કે જડવું। જડવાનો અર્થ આપણે જો આજના સમયમાં સીધો અર્થ લઈએ તો તેનો અર્થ થતો હોય છે ચોટાડવું, એવો અર્થ થતો બરાબર છે કે ભાઈ ટૂંકમાં ભાઈ હીરા છે, મોતી છે, આપણે શું કરતા હોય છે તો કે ભાઈ તેને કોઈ પણ સાડી હોય છે તેમજ અન્ય વસ્તુ પર આપણે તેને શું કામકાજ કરતા હોય છે? જડવાનું કામકાજ કરતા હોય છે। જડવું એટલે કે ટૂંકમાં ચોટાડવું। તો કે ભાઈ નવીન અલંકારો છે આપણે જોઈએ તો કે અલંકારો છે જે જડતર કામની કલા ભારતની એક પ્રાચીન કલા છે। મિત્રો આ લીટી તો બધામાં કમ્પલસરી તમે લખી જ શકો છો કે ભાઈ આ કલા કેવી કલા છે? પ્રાચીન કલા છે। ભારત દેશ તો અતિ પ્રાચીન દેશ છે જ તે, તો તેમાં રહેલી તમામ કલા કેવી હોવાની છે? પ્રાચીન તો હોવાની જ છે। તો મિત્રો ત્યારબાદ તો કે ભાઈ જડતર કામ છે જે ભારતના રાજાઓ હોય છે, મોટા સમ્રાટો છે, તેમજ અન્ય શાસકો, રાજાઓ, મોટા સમ્રાટો તેમજ અન્ય જે શાસકો થઈ ગયા છે ભારત દેશમાં, અને તે સમયના શ્રીમંત લોકો। મિત્રો મેં તમને પહેલા પણ વાત કરી હતી, શ્રીમંતનો અર્થ શું થાય છે? તો કે જે લોકો પૈસાદાર હતા, કે જે લોકો ગર્ભ શ્રીમંત પણ કહી શકો છો, કે જે નાનપણથી જ કેવા હતા કે ખૂબ જ પૈસાદાર હતા, અથવા તો સમયની સાથે તે લોકો ધનવાન બન્યા છે। તો આવા શ્રીમંત લોકો છે જે અલંકાર એટલે કે ટૂંકમાં મોટી માળાઓ છે તેમજ મોટા અલંકારો છે જે ધારણ કરતા, તેમાં તે લોકો શું જડતર કરાવતા, શું ચોટાડતા? તો કે તેમાં તે લોકો હીરા છે, મોતી છે, માણેક છે જેવા કિંમતી રત્નો, કે જેવા મોટા કિંમતી રત્નો હતા તે રત્નો, ગળાના હાર, બાજુબંધ, બરાબર છે? આપણે ગયા લેક્ચરમાં પણ વાત કરી હતી કે બાજુબંધ કોને કહેતા હતા? તો કે ભાઈ હાથનો જે આ ભાગ હોય છે તેને આપણે બાજુ તરીકે ઓળખીએ છીએ, જેના પર તે લોકો શું કરતા હતા? સરસ મજાનો હીરા મોતી કામનું બાજુબંધ તૈયાર કરાવતા હશે। તો જેવા બાજુબંધ છે, તેમના કડા છે, તેમના હાથમાં પહેરવાના કડા હોય છે, તેમના મોટા મુંગટો હોય છે, તેમજ તેમની દામણી હોય છે, તેમજ વીંટી, તેમની નથણી તેમજ કાપ વગેરેમાં તે લોકો જડીને તેનું ધારણ કરતા હશે મિત્રો, બરાબર? કે જેનાથી તે લોકોના સૌંદર્યમાં તે લોકો શું કરતા હશે? વધારો કરતા હશે। અને રાજસ્થાન, મિત્રો ખાસ કરીને વસ્તુ યાદ રાખજો, આ સવાલ પણ પૂછાઈ ગયેલો છે કે રાજસ્થાનનું બીકાનેર જે ઘરેણાના જડતર કામ માટે કેવું છે? એક અદ્વિતીય સ્થાન ધરાવે છે। મિત્રો યાદ રાખજો કે ભારત દેશનું કયું સ્થળ અથવા કયા રાજ્યનું સ્થળ કે જે જડતર કલા માટે પ્રખ્યાત રહેલું છે, એવો સવાલ પૂછાઈ ગયેલો છે। તો યાદ રાખજો રાજસ્થાનમાં આવેલું બીકાનેર, કે જે આ પ્રકારના ઘરેણાના જડતર કામ માટે ખૂબ જ ખ્યાતિ ધરાવે છે। તો મિત્રો આ હતી આપણી જડતર કલા। હવે ત્યારબાદની કલા એટલે કે હકી કલા વિશે વિગતે અભ્યાસ શરૂ કરીએ। તો મિત્રો હવે ત્યારબાદની કલા એટલે કે જેનું નામ છે આપણે અકીક કલા। તો મિત્રો હસ્તકલાની હવેની કલા જે વિશે ભણવાનું છે કે જેનું નામ આપણે અકીક કલા છે, બરાબર છે? તો મિત્રો અકીક, તમને લોકોને સવાલ થતો હશે કે અત્યાર સુધીની કલાઓનો વિશે તો તમે લોકો શબ્દથી પરિચિત છો, પરંતુ આ શબ્દ એક નવો છે, અકીક। તમને થતું છે કે સર આનું નામ કેમ આવું છે? અકીક શું છે? બરાબર છે? અકીક કે જેનું નામ અકીક એટલે એક પ્રકારનો પથ્થર છે, બરાબર છે? હકીક એટલે એક પ્રકારનો શું છે? આ એક પથ્થર છે, બરાબર છે? કે જે ટૂંકમાં આપણા ભારત દેશમાં વિવિધ જગ્યાઓએથી, બરાબર છે, કે જે ક્યાં આગળથી નદીઓના ખેણ પ્રદેશમાંથી મળી આવે છે। યાદ રાખજો મિત્રો કે જે આગળ નદીઓ હોય છે જેના ખેણ પ્રદેશમાંથી આ પ્રકારનો પથ્થર મળી આવે છે। પરંતુ મિત્રો યાદ રાખજો કે આ પથ્થરને તમે સીધો ઉપયોગમાં લઈ શકતા નથી। હકીક એક એવો પથ્થર છે કે જેને તમે સીધો ઉપયોગમાં લઈ શકતા નથી, પરંતુ તમે આ પ્રકારના પથ્થર હોય છે, બરાબર છે, કે જેની ઉપર શું કરી શકો છો તમે? કે જેની ઉપર વિવિધ પ્રકારની એની પર કે તમે લોકો વિવિધ કારીગરો દ્વારા કે તેની ઉપર એવી રીતે તૈયાર કરવામાં આવે છે, એવી રીતે પહેલ પાડવામાં આવે છે કે આ હકીકના પથ્થરને તમે ઘરેણું બનાવી શકો। તો તેના વિશે આપણે વિગતે અભ્યાસ શરૂ કરીએ। હકીક કલા નદીઓના ખેણ પ્રદેશમાંથી, મિત્રો ખાસ કરીને યાદ રાખજો કે આ પ્રકારનો એક પથ્થર છે કે જે નદીઓના ખેણ પ્રદેશમાંથી મળી આવે છે, બરાબર છે?
તો આ અકીક એક ચકમક અને અર્ધ પારદર્શક છે મિત્રો યાદ રાખજો કે તે સેજ તમે લોકો એ પથ્થર જેવો હોય છે કે તમે તેની ઉપર સેજ મસ્ત તમે ચળકાટ જોઈ શકો છો તેમજ આ એવો પથ્થર હોય છે કે જે અર્ધ પારદર્શક છે કે જેને તમે આરપાર પણ જોઈ શકો છો જે અર્ધ પારદર્શક હોય છે સુંદર રાતો પથ્થર છે મિત્રો યાદ રાખજો કે સુંદર મજાનો રાતો એટલે કે ટૂંકમાં સેજ મસ્તો લાલ કલરનો પથ્થર તમે એને જોઈ શકો છો બરાબર પછી ખાસ કરીને મિત્રો તમારી એક્ઝામમાં એવી રીતે પણ પૂછાઈ શકે છે કે ભાઈ એવું કઈ કલા છે કે જેમાં તમે એવો પથ્થર રહેલો હોય છે કે જે અર્ધ પારદર્શક છે તેમજ ભાઈ તે હીરાની જેમ ચકમક એટલે કે ટૂંકમાં સેજ મસ્ત ચળકાટ પણ ધરાવે છે તો તે કઈ કલા આવશે અકીક કલા આવશે યાદ રાખજો તો ખાસ કરીને સિલિકા મિશ્રિત મિત્રો યાદ રાખજો કે સિલિકા એટલે કે ટૂંકમાં આપણે ભાષામાં જો જોઈએ તો રેતી મિશ્રિત એટલે કે ટૂંકમાં સિલિકા મિશ્રિત ભૂરા કે સફેદ રંગના ભૂરા અથવા તો સફેદ રંગનો આ પથ્થર છે કે જેને આપણે શું કહીએ છીએ અકીક તરીકે ઓળખીએ છીએ મિત્રો યાદ રાખજો કે જે ભૂરા અથવા તો સફેદ રંગનો હોય છે જેને આપણે કયા પથ્થર તરીકે ઓળખીએ છીએ અકીકના પથ્થર તરીકે ઓળખીએ છીએ મિત્રો યાદ રાખજો કે ભાઈ આ પથ્થર સુરત અને રાણપુર મિત્રો યાદ રાખજો સુરતમાં પણ મળી આવે છે સુરતના નદી કિનારેથી પણ મળી આવે છે તેમજ રાણપુર પાસેથી પણ મળી આવે છે રાણપુર એટલે કે મિત્રો અહીં આગળ તમે બોટાદ જતા રસ્તામાં તમે તે રાણપુર નામનો તાલુકો કે જે બોટાદ તાલુકામાં આવેલો છે ત્યાં આગળ તમે જોઈ શકો છો તે ત્યાંથી મળી આવે છે ક્યાં આગળથી સુરત તેમજ રાણપુર પાસેથી મળી આવે છે અને જેને આપણે અકીકનો પથ્થર તરીકે ઓળખીએ છીએ ત્યારબાદ મિત્રો અલંકારોમાં જડવા માટે મળી ક્યાંથી આવે છે તો કે સુરત અને રાણપુર પાસેથી મળી આવે છે પરંતુ મેં તમને પહેલા જ કીધું કે આપણે તેને સીધો ઉપયોગમાં લઈ શકતા નથી બરાબર છે તેના પર ઘાટ તો પાડવો પડે ને બરાબર છે તો તેના માટે તે લોકો આ પથ્થરને ક્યાં લઈ જાય છે તો કે તે જડવા માટે ખંભાત મોકલવામાં આવે છે તેમાંથી આભૂષણ બનાવવા માટે અકીકના પથ્થરને એક ચોક્કસ ઘાટ આપીને તેને બનાવવા માટે તે લોકો ખંભાત એટલે કે ખેડા જિલ્લામાં આવેલું છે ખંભાત પાસે લઈ જવામાં આવે છે મળી ક્યાંથી આવે છે સુરત અને રાણપુર પાસેથી જ્યારે લઈ ક્યાં આગળ જવામાં આવે છે તો કે ખંભાત લઈ જવામાં આવે છે ખંભાતના કારીગરો આ અકીકના પથ્થર પર એવી રીતે પહેલ પાડે છે કે આ પહેલ પાડી અન્ય પ્રક્રિયા કરી તેને મસ્તીનો જડવા પાત્ર બનાવે છે મિત્રો યાદ રાખજો કે તે જડવા પાત્ર હોતો નથી માત્ર પથ્થર સ્વરૂપે હોય છે પરંતુ તેને જડવા પાત્ર બનાવવા માટે તે લોકો ખંભાત લઈ જાય છે અને ખંભાતમાં આ પ્રકારના કારીગરો આવેલા છે કે જે કારીગરો શું કામકાજ કરે છે તો કે તેને જડવા પાત્ર પથ્થરને બનાવે છે ત્યારબાદ અથવા તો પછી અકીકના પથ્થરમાંથી માળા કે મણકા પણ તૈયાર કરવામાં આવે છે મિત્રો યાદ રાખજો કે આ અકીકના પથ્થરમાંથી સરસ મજાની માળા છે હાર છે તેમજ મણકા પણ તૈયાર કરવામાં આવે છે ઘણા બધા લોકો છે બરાબર છે જેમ આપણે અગાઉ ભણ્યા તેમ તેનો બાજુબંધ તરીકે પોતાના મુંગટમાં જડવા તરીકે પોતાના આસન પર જડવા તરીકે વિવિધ જગ્યાએ તેનો ઉપયોગ કરતા હોય છે યાદ રાખજો મિત્રો આ હતી આપણી અકીક કલા હવે આપણે ત્યારબાદની કલાનો આવતા લેક્ચરમાં અભ્યાસ શરૂ કરશું તો મિત્રો યાદ રાખજો કે આજે આપણે અહીં સુધી જ રાખીએ હવે તમને અમારા જો આ લેક્ચરમાં કોઈ પણ પ્રકારનો સવાલ હોય તો તે તમે અમારા WhatsApp નંબર પર પણ જણાવી શકો છો તેમજ નીચે કમેન્ટ બોક્સમાં પણ જણાવી શકો છો મિત્રો યાદ રાખજો કે તમે જો અમારી YouTube ચેનલ પર સૌપ્રથમવાર આવ્યા હો તો અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તેમજ અમારા તમામ વિડિયોને લાઈક કરજો જો અમારા જૂના વિડિયોઝ તમે ના જોયા હોય તો તે જોવાનું ચૂકશો નહીં અને મિત્રો જો તમારા કોઈ બીજા મિત્ર હોય તો તમે તેના વિડિયો શેર પણ કરી શકો છો ચલો મિત્રો આજે અમને રજા આપશો ધન્યવાદ